પ્રશ્ન પણ એક બે એવા પ્રશ્ન છે જે આવી શકે છે, અથવા થિયરી પણ એટલી જ મહત્વની છે અને બે ગુણમાં પૂછાઈ શકે છે, બોર્ડ માટે ખૂબ જ મહત્વની છે વિદ્યાર્થી મિત્રો. હવે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની જ્યારે ચુંબકીય ડાયપોલ મોમેન્ટની વાત કરવાની હોય ત્યારે અહીંયા આપણે પરમાણુનું બોર મોડલ, આમ તો એ કહેવાય કે હાઇડ્રોજન પરમાણુનું બોર મોડલની અહીંયા વાત કરવાની છે, અને એની શું નિલ્સ બોર નામના વૈજ્ઞાનિકે કર્યું છે તો આપણે એ મોડેલ સાથે એની ચર્ચા કરીશું. કયું છે હાઇડ્રોજન પરમાણુનું મોડેલ, અને એની અંદર આપણે પરમાણુના બનેલા ન્યુક્લિયસની વાત કરવાની છે. તો અહીંયા આપણે પરમાણુનું બનેલું ન્યુક્લિયસ બતાવીએ વિદ્યાર્થી મિત્રો, એનું કેન્દ્ર બતાવીએ. હવે કેન્દ્ર ઉપર આપણે કયા પરમાણુનું બનેલું ન્યુક્લિયસ છે, કેન્દ્ર ઉપર ધન વિદ્યુતભાર કયો, તો પરમાણુના બનેલા ન્યુક્લિયસમાં કેન્દ્ર સ્થાને કયો વિદ્યુતભાર આવેલો છે, આમ તો એવું કહીએ છીએ કે પ્રોટોન ધન વિદ્યુતભાર ધરાવે છે. તો અહીંયા પ્લસ જેડી જેટલો વિદ્યુતભાર રહેલો છે, એના કેન્દ્રથી આર જેટલા અંતરે, એના કેન્દ્રથી અંતર કેટલું છે આર છે. અહીંયા આપણે બતાવીએ કે કોઈ ઇલેક્ટ્રોન છે અથવા ઇલેક્ટ્રોન છે વિદ્યુતભાર કેવો ઋણ વિદ્યુતભાર ધરાવે છે, ઇલેક્ટ્રોન છે એ વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે, કોની આજુબાજુ, પરમાણુના ન્યુક્લિયસની આજુબાજુ. તો આપણે બતાવવાનું છે એનું શોધવાનું છે કોણીય, સોરી ચુંબકીય ડાયપોલ મોમેન્ટ શોધવાની છે અથવા ચુંબકીય ચાર્જ માત્રા. હવે વિદ્યાર્થી મિત્રો આકૃતિમાં આપણે હાઇડ્રોજન પરમાણુનું બોર મોડલ અહીંયા બતાવ્યું છે, તો આપણે આકૃતિ પર શું લખી શકીએ કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અથવા ઇલેક્ટ્રોન જેટલો વિદ્યુતભાર ધરાવતો અથવા માઇનસ વિદ્યુતભાર ઇલેક્ટ્રોન એ પ્લસ જેડી જેટલો સ્થિર અને ભારિત વિદ્યુતભાર ધરાવતા, સ્થિર અને ભારિત વિદ્યુતભાર ધરાવતા ન્યુક્લિયસની આસપાસ કેવું ભ્રમણ કરે છે, ઇલેક્ટ્રોન વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે. હવે અહીંયા ઇલેક્ટ્રોન જે છે એ વિદ્યાર્થી મિત્રો ન્યુક્લિયસ પરમાણુ બનેલું જે ન્યુક્લિયસ છે જેના કેન્દ્ર સ્થાને એ કહ્યું ને કે અહીંયા પ્રોટોન જે છે એ કેવો છે, સ્થિર અને વિદ્યુતભારિત, એટલે હવે ભારિત વિદ્યુતભાર અથવા ભાર વિદ્યુતભાર ધરાવતો ન્યુક્લિયસની આસપાસ ઇલેક્ટ્રોન જે છે શું કહે છે, વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન કેવો ઋણ વિદ્યુતભાર ધરાવે છે, વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે. હવે વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે ત્યારે વિદ્યુત પ્રવાહ આવી રહે છે, વિદ્યુત પ્રવાહ I વહે છે. હવે આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે ચેપ્ટર 1 માં વિદ્યુતભાર Q is equal to I into T, તો I is equal to શું થાય, Q by T આપણે મૂકીએ છીએ, I is equal to Q by T. પરંતુ અહીંયા Q ની જગ્યાએ આપણે વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન છે એટલે Q ની જગ્યાએ શું મૂકીશું, E, તો સૂત્ર આવું થાય I
is equal to p by t. अब विद्यार्थी मित्रों आज p जे छे ये एक परिभ्रमण जे इलेक्ट्रॉन जे न्यूक्लियस की आसपास एक परिभ्रमण पूरु करे ले एक परिभ्रमण माटे नो शू छे समय अथवा आवर्तकाल छे तो t ए आपणे लखीए t ए आवर्तकाल छे ટૂંકમાં સમય છે અને જ્યારે ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ પરિભ્રમણ કરે છે ત્યારે આપણે કહી શકીએ એની કક્ષીય ત્રિજ્યા કક્ષીય ત્રિજ્યા કેટલી લીધી છે સ્મોલ r છે અને એનો કક્ષીય વેગ અથવા કક્ષીય ઝડપ ઝડપ કેટલી છે આપણે v જેટલી લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો એની કક્ષીય ત્રિજ્યા આ છે અને કક્ષીય ઝડપ v છે તો આપણે જાણીએ છીએ કે v બરાબર therefore આપણે જાણીએ છીએ v is equal to શું થાય છે 2 pi r by t કારણ કે એક પરિભ્રમણ પૂરું કરે ત્યારે ગુણ આપણને વેગ મળે એટલે એક પરિ જેટલું અંતર કાપે એટલે વેગ બરાબર અંતર ભાગ્યા સમય થઈ ગયું અંતર એટલે એક પરિભ્રમણ પૂરું કર્યું એટલે 2 pi r by t માટે આપણે જોઈએ છે આ જે ઉપરનું સમીકરણ છે i = e / t માં t ની જરૂર છે તો આપણે t ને કરતા બનાવીએ તો therefore t is equal to શું થાય 2 pi r upon v અને આપણે આપી દઈએ સમીકરણ નંબર 1 તો સમીકરણ 1 ની અંદર કોની કિંમત મૂકી t ની કિંમત મૂકી દઈએ તો therefore i is equal to શું મળશે e upon 2 pi r upon v છેદો છે ક્યાં જાય અંશમાં તો therefore i is equal to ev upon 2 pi r તો વિદ્યાર્થી મિત્રો એક સમીકરણ આપણે આવું મળે છે અને આ કે નંબર 2 હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ છે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ અથવા ચાક માત્રા હવે આપણે i ની અંદર t નું મૂલ્ય પણ આપણે મૂકી દીધું હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું તો વિદ્યાર્થી મિત્રો આપણે પરિભ્રમણ કરતા આ જે ઇલેક્ટ્રોન છે સાથે અહીંયા વિદ્યુત પ્રવાહ પણ વહે છે આપણે એ કહ્યું કે જ્યારે ન્યુક્લિયસની આસપાસ વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોન ભ્રમણ કરે છે ત્યારે વિદ્યુત પ્રવાહ આવી રહે છે તો વિદ્યુત પ્રવાહ સાથે સંકળાયેલ આપણને ચુંબકીય ડાયપોલ મોમેન્ટ પણ મળે ડાયપોલ મોમેન્ટ અથવા એને ચુંબકીય ચાક માત્રા કહીશું તો ચુંબકીય ડાયપોલ મોમેન્ટ આપણને મળશે જેને આપણે m વડે આમ તો દર્શાવીએ છીએ m બરાબર શું છે i into a છે પરંતુ m ને આપણે અહીંયા ચુંબકીય ડાયપોલ મોમેન્ટ અથવા ચાક માત્રાને આપણે મ્યુએલ વડે દર્શાવીશું તો મ્યુએલ બરાબર શું થાય i into a અને a બરાબર આપણે મૂકી શકીએ pi r square is equal to i into pi r square હવે આ સમીકરણ જે મ્યુએલ બરાબર આપણને મળ્યું i into pi r square એની અંદર આપણે શું કરીશું સમીકરણ 2 ની કિંમત જે i ની છે વિદ્યુત પ્રવાહની એ મૂકી દઈએ therefore મ્યુએલ is equal to શું મળશે તો i ની કિંમત મૂકી દઈએ ev upon 2 pi r into pi r square pi pi cancel 1 r r cancel તો therefore આપણને મળે મ્યુએલ is equal to 1 half ev r આટલું આપણને ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું સૂત્ર મળશે અને આપણે સમીકરણ નંબર 3 હવે આ તો આપણને શું મળ્યું ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું સૂત્ર આમ તો મળ્યું આના ઉપરથી વિદ્યાર્થી મિત્રો કોણીય વેગમાન ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનની પણ સાથે આપણે ચર્ચા કરી શકીએ છીએ એટલે શું કરીશું જે સમીકરણ આ સમીકરણ છે એના અંશ અને છેદને અજમણી બાજુ છે એના અંશ અને છેદને આપણે m ની વડે ગુણીશું તો therefore આપણને મળે μl is equal to m into evr upon 2m આવું થાય તો હવે આપણે આ જ સમીકરણ છે એને આ રીતે આપણે લખી શકીએ
तो जो मिरर बराबर अपने शू करीशु e अपॉन 2m ही अलग लिखी e अपॉन 2m ही अपने अलग लिखियो अब ने अलग तो बदिश ऊपर m ही बिया इलेक्ट्रॉन उधर આટલું બધું તો આ શું છે વિદ્યાર્થી મિત્રો આની અંદર એની વ્યાસ શું છે ઇલેક્ટ્રોન દળ ગુણ્યા વેગ ગુણ્યા ત્રિજ્યા એ શું છે કણનું કોણીય વેગ મને અહીંયા કોની વાત કરીએ છે ઇલેક્ટ્રોનની તો એનું કોણીય વેગ માન છે તો સૂત્ર આવું મળે μl e / 2me / l બ્રેકેટમાં લખી દઈએ l મુકતા હવે વિદ્યાર્થી મિત્રો ધારો કે આ સૂત્રની આગળ અહીંયા હું માઇનસ લખું છું અહીંયા શું મૂકું છું માઇનસ તો માઇનસ કેમ મૂક્યું તો આપણે એના પર એવું કહી શકીએ કે ઇલેક્ટ્રોનનો કુલ કોણીય વેગ અથવા કોણીય વેગમાં અને ચુંબકીય ડાયપોલ મોમેન્ટ અથવા ચુંબકીય ચાર્જ અથવા પરસ્પર કેવા છે વિરુદ્ધ દિશામાં છે એટલા માટે પણ અને આપણે આ રીતે મૂકી શકીએ અથવા છેવટે તો આપણું સૂત્ર આવું થાય છે μl is equal to e upon 2me into l જે ઉપરનું સમીકરણ છે તે રીતે અથવા આપણે સમીકરણને આ રીતે પણ લખી શકીએ μl upon l l ને હું આ બાજુ લાવું છું તો વધે છે e upon 2me તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું સમીકરણ જે છે પૂરું થાય છે આમ તો એવું કહ્યું છે કે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ચુંબકીય ડાયપોલ મોમેન્ટનું સૂત્ર મેળવો એ મેળવવાનું થાય ત્યારે તમારે અહીંયા સુધી મેળવવાનું થાય છે μr = 1/2 evr અહીંયા સુધી જે સમીકરણ નંબર 3 છે ત્યાં સુધી પરંતુ એનાથી આગળ અહીંયા આપણે μr / l = e / 2m સુધીનું સૂત્ર મેળવો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે e / 2m આ જે ગુણોત્તર છે એને ગાયરોમેગ્નેટિક ગુણોત્તર અથવા ગાયરોમેગ્નેટિક રેશિયો કહે છે e / 2m ને ગાયરોમેગ્નેટિક રેશિયો અથવા ગાયરોમેગ્નેટિક ગુણોત્તર કહે છે રેશિયો એટલે ગુણોત્તર થાય અને એનું મૂલ્ય 8.8 × 10⁻¹⁰ કુલમ પ્રતિ કેજી જેટલું હોય છે આટલું એનું મૂલ્ય હોય છે એટલે વિદ્યાર્થી મિત્રો ઘણી વાર તમને એવું પૂછે કે ઈ / 2m એટલે શું એને શું કહેવાય છે અને એનું મૂલ્ય એકમ સાથે લખો તો એ ગુણમાં પૂછી શકે છે એ ઉપરથી અહીંયા તમે આટલે સુધી μr બરાબર 1/2 μr આપ્યું હોય ને ત્યાંથી હું કે આગળ μr / l નું સૂત્ર મેળવો એ ગુણમાં પૂછી શકે છે ગણતરી આધારિત તો તમને ખ્યાલ આવવો જોઈએ તો અહીંયા સુધી μr / l = શું મળે છે ગાયરોમેગ્નેટિક રેશિયો e / 2me એમાં ફક્ત જે સમીકરણ નંબર 3 છે એની જમણી બાજુને જમણી બાજુના અંશ અને છેદને શું કરવાનું છે me વડે ફક્ત ગુણવાના છે તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ખૂબ જ મહત્વની થિયરીની ચર્ચા કરી ગાયરોમેગ્નેટિક રેશિયો તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આટલું જ મળીએ નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં થેન્ક યુ